આજે આપણે બનાવીશું રવાના રોલની મીઠાઈ। તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી। કડાઈમાં 2 ચમચી ઘી નાખીશું। ઘી ઓગળી જાય એટલે તેમાં 1 વાટકો રવાનો લોટ નાખીશું। રવાના લોટને સારી રીતના રોસ્ટ કરી લેશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી રોસ્ટ કરીશું। તેને 5 મિનિટ સુધી રોસ્ટ કરીશું। 1 વાટકો કોકોનટ પાવડર એડ કરીશું। તેને સારી રીતના મિક્સ કરીશું અને 1 થી 1.5 મિનિટ સુધી રોસ્ટ કરીશું। હવે તેમાં અડધો વાટકો ખાંડ ઉમેરી દઈએ। તેને સારી રીતના મિક્સ કરી લઈએ। હવે તેમાં 2 વાટકા દૂધ ઉમેરીએ। તેને સારી રીતના મિક્સ કરી લઈએ। તેને 2 મિનિટ સુધી પકાવીશું। હવે તેમાં અડધી ચમચી એલચીનો પાવડર ઉમેરીશું। તેમાં 3 ચમચી મિલ્ક પાવડર ઉમેરીશું। તેને સારી રીતના મિક્સ કરી લઈએ। તેને થોડું ઠંડુ થવા દેશું। મિશ્રણને હાથથી મિક્સ કરી લેશું। તેમાં થોડાક ડ્રાયફ્રૂટ ઉમેરીશું। ડ્રાયફ્રૂટ ઉમેરીને મિક્સ કરી લેશું। તેના 2 ભાગ કરીને રોલ બનાવી લેશું। આ રીતના રોલ બનાવી લેશું। પ્લાસ્ટિકની શીટ લઈને તેની ઉપર રોલ બનાવી લેશું। આ રીતના થોડા ડ્રાયફ્રૂટ નાખીને રોલ બનાવી લેશું। રોલમાં ક્રેક ન રહે એ રીતના રોલ વારવાના। હવે 1 રોલ તૈયાર થઈ ગયો છે। રોલને આ પ્લાસ્ટિકની શીટની અંદર કવર કરી લેશું। તેના બંને છેડાને વારી લેશું। આ રીતના બંને રોલ બનાવી લેશું। આ રોલને 10 થી 15 મિનિટ ફ્રીજમાં રાખી દેશું જેથી તે સારી રીતના સેટ થઈ જાય। રોલને ફ્રીજમાંથી કાઢી લીધા છે। રોલ આપણા સારી રીતના સેટ થઈ ગયા છે। પ્લાસ્ટિક શીટમાંથી રોલને બહાર કાઢી લેશું। એને આ રીતના કાપી લેશું। તો હવે તૈયાર છે રવાના રોલની મીઠાઈ। તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો। મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।